8 વાગી ગયા છે. ગુડ મોર્નિંગ દોસ્તો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ સીતારામ. આજ મંગળવાર છે અને મોર્નિંગની શરૂઆત થઈ ચૂકી છે નવા વ્લોગ સાથે. તો યહાં રેખા, ગુડ મોર્નિંગ. જય સ્વામિનારાયણ બોલવાનું પહેલા. જય સ્વામિનારાયણ. તો ચા બની ગઈ છે ને વાટકો મારો ચાથી ભરાઈ ગયો છે. મેં 3-4 કેરી ખાઈ લીધી છે. અહીંયા ચા મારી ધુમાડા કાઢતી કાઢતી અને સાથે ગાંઠિયા અને મારું મોર્નિંગનો નાસ્તો રેડી કરે છે. સરસ મજાની છૂટકી ચા અને એટલા લાડુ પડ્યા રહ્યા છે. કાલે સુકી ચા અને આટલા લાડવા છે. બાજુમાંથી નંતરણ ઘરે જવાનું. ભાઈ અહીંયા કાલે તો ગણેશ ચોથ હતી એટલે આજુબાજુ માંથી વ્યવહાર હોય તે બધાની જોડી થી આવે. રેખા અત્યારે જાય છે જો જમવાનો નાસ્તો લઈને. ત્યાં સુધી હું જાઉં છું મોર્નિંગ નો મારું અપડેટ લેવા કે ભાઈ આજે તારીખ છે 25 અને આજે લખેલું છે ચિંતા દરેક પ્રકારની સુંદરતા અને સ્વાસ્થ્યનો શત્રુ છે. આપણે દવાખાને જઈએ ને તે ડૉક્ટર જ પહેલાં કહે છે કે ચિંતા છે ને, ચિંતા એ મોટામાં મોટો રોગ છે અને શરીરમાં જો મોટો શત્રુ હોય ને તો ચિંતા છે. એટલે ચિંતા નહીં રાખવાની ને મોજમાં રહેવાનું ને ભાઈ ખુશખુશાલ રહેવાનું. રોજે રોજ મોજે મોજ. અમારે તો જોયું ને તમે, શરૂઆત જ થઈ જાય મોજમાં રહેવાનું ને મોજમાં રહેવાનું, બાકી જે થવું હોય એ થાય. તો અહીંયા અત્યારે આપણું અપડેટિંગ છે મોર્નિંગના નાસ્તાનું કે ભાઈ ગાંઠિયાને ચા છે. તો ફટાફટ એક રેખા સરસ મજાનો સુવિચાર સંભળાવે છે. તો રેખા આજનો સુવિચાર શું છે? આજનો સુવિચાર છે મહેનતનું ફળ અને સમસ્યાનું સમાધાન ભલે મોડું મળે પણ ચોક્કસ મળે છે. મેં પહેલી વાર દોસ્તો વ્લોગ શરૂ કર્યા હતા અને એક વર્ષ કન્ટિન્યુ એક પણ દિવસનો મેં ગેપ છોડ્યો ન હતો. પણ હું કંટાળી એટલા માટે ગયો હતો કે ભાઈ આટલું રાત દિવસ એડિટિંગ આ તે એની કોઈ ફાવટ નથી. પછી જ્યારે મેં બંધ કર્યું તો પછી હું એક દિવસમાં શરૂઆતમાં રોજે રોજનું મોર્નિંગ 8:30-9 વાગે અપલોડ કરતો હતો. પણ એમાંથી મને શોર્ટકટ રસ્તો જડ્યો અને થોડુંક અત્યારે ફાસ્ટ મને જડી ગયું કે કેવી રીતે આપણે કામ ચાલે. તો ભાઈ દરેક વસ્તુનું સમાધાન હોય છે અને તમે એક વાર કરો ને અને બંધ કરો ને પછી બીજી વાર શરૂઆત કરો ને તો તમારે શૂન્યથી શરૂઆત નથી કરવાની હોતી. જ્યાંથી તમારું પૂરું થયેલું છે ને એટલું તમારા મગજમાં હોય જ છે, એટલે ત્યાંથી પછી નવો વળાંક આવે છે. એવી રીતે છે ભાઈ. તો મોર્નિંગનો નાસ્તો સમાપ્ત કરીને હું જઈશ શોપ પર અને મળીશું બપોરે. તો ભાઈ આજના ન્યૂઝ છે ગ્રીન ગુજરાત 809 પ્રોજેક્ટ સાથે દેશમાં ગુજરાત 4 સ્થાને છે. ભાઈ ખૂબ જ સરસ છે. અને 2 દિવસ પહેલાં મેં વાત કરી હતી કે દેશભરમાં આકરી ગરમીથી રાહત મળશે, માવઠા કરા ફરી શરૂ થશે. તો આ અંબાલાલની આગાહી છે અને પેપરમાં પણ આવ્યું છે. 3 hours later. ગયો છે ને હું ઘરે આવી ગયો છું ને ખુશી જમી લીધું. બાકી છે તો આમ લંગાઈ કેમ ગઈ? હવે તો આપણે મેડામાં જઈએ. ભૂખ લાગી છે. અરે બાપરે, ભૂખ લાગી હોય તો અમારું વેટ ના કરે, જમવા માંડવાનું હોય. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. અભી પલભાઈ જો અહીંયા ટીવી જોવે છે, આપણો જ બ્લોગ છે અને હું જાઉં છું જમવા. અને અહીંયા શું ચાલે છે? સરસ. તો ભાઈ ગેસમાં કરંટ આવે તો અહીંયા જમવાનું રેડી છે ને હું જાઉં છું હાથ ધોવા. જમવામાં છે લેલા મજનુનું શાક છે, રસ છે, પાપડ છે, રોટલી છે અને મરચા છે. અને ખુશીબેને રોટલી બનાવી. ખુશીબેન તમે રોટલી બનાવી બતાવો જરા. આમ 12મું પત્યું છે ને એટલે થોડું જમવાનું શીખે છે, પણ રોટલી છે ને થોડીક આમ કેવી ચાઇનીઝ જેવી થઈ જાય છે, આમ લંબગોળ ને ચોરસ. રોજ બનાવો ને એટલે આવડી જાય. અને અમે બધા જમવા બેસી ગયા છીએ. જમવાનું કામ સમાપ્ત થઈ ગયું છે ને ભાઈ આંખ પણ નથી ખુલતી એવો તડકો છે. અને આમાં અંબાલાલે કીધું છે બુધ ગુરુ ને શુક્ર બહુ ભયંકર આગાહી આપી છે કે ભારત ભારેથી અતિ ભારે વરસાદ થઈ શકે છે. અને અત્યારે પલ સૂઈ ગયો છે અને હું આવ્યો છું છત ઉપર પાણી છાંટવા માટે. ફૂલછોડને પાણી પાવા માટે આવ્યો છું. તો ફટાફટ આપણે ફૂલછોડને પાણી પાઈને હું જઈશ શોપ પર.
સોંગ. મોગરાના ફૂલ તો ભાઈ છે આખા જામ ભર્યો છે. બેન અહીંયા વાસણ ધોવું છે અને પપ્પા અહીંયા સુઈ ગયા છે અને હું જાઉં છું શોપ. સવા આઠ વાગવા આવ્યા છે ને હું આવી ગયો છું ઘરે. ને ભાઈ આજની ગરમી તો ભાઈ ભૂકા કાઢે એવી હતી. અને આ જો ચંગુ મંગુ કેમ બેઠા છે બે ખુશી ને પલ પલ. ભાઈ તમે ટીવી જુઓ ને મોબાઈલ, આમ જો ટીવી એક બાજુ શરૂ છે એક બાજુ મોબાઈલ, આમાં ખબર પડતી નથી કે તમારે જોવાનું શું છે ટીવી. અને ખુશીબેન આજે શું પ્રોગ્રામ છે? મામું તો ગોણીમાં જમી આવી. ગોણી બની હતી? હા લે તો સારું સારું જમી આવી તું. સારું સારું જમી આવી. અરે ભાઈ બોલીશ ને અમને મોઢામાં પાણી આવી જશે. એવું છે? શું છે? બટેકા પૌવા. અને આ જો તો ઇસ્ત્રી ભાઈ. આ હા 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 કેમ અત્યારે ઇસ્ત્રી પાવર વહી ગયો ઝટકા. ઇન્વર્ટર ઉપર તો પછી ના ચાલે. અચ્છા તો ભાઈ આજે તો આને મોડું થઈ ગયું છે અને પપ્પા એ જમીને ઊભા થાય છે. પપ્પા પકડું હે? પપ્પા જમી લીધું? હા તો કાંઈ વાંધો નહીં. પપ્પા અત્યારે જમીને ઊભા થયા છે અને હું બેસું છું જમવા. અને ભાઈ આવે છે એમણે જમવા તો ફટાફટ જમી કાઢીને પછી નાહી લીધું. તો ભાઈ બટાકા પોહા બનાવ્યા છે ને બધા લોકો અમે બેસીએ છીએ જમવા. જમીને નાવા નાહી ધોઈને અમે રેડી થઈ ગયા છીએ. ને રેખા પણ બધું જ કામ સમાપ્ત કરીને જો અત્યારે પાછી ઇસ્ત્રી કરવા લાગી ગઈ છે. અને દોસ્તો અત્યારે અમારા ઘરે બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થામાંથી અહીંયા યોગી ચોક જે સભા થાય છે ફેમિલી સભા, તો અમારા ઘરે આવ્યા હતા અને હમણાં જ ગયા એટલે થોડું લેટ થઈ ગયું. અને દર બુધવારે સભામાં આવજો એવું આમંત્રણ પાઠવ્યું. અને બાપા વિશે પ્રમુખ સ્વામી મહારાજ વિશે થોડીક વાત કરી અને ખૂબ જ સરસ લાગ્યું અમને. પણ હું તેમની પાસે કંઈક વિડીયો બતાવતો હતા એટલે જોતો હતો એટલે હું શૂટિંગ ના લઈ શક્યો. પણ જવાની અમે મહેનત કરશું અને જો શક્ય હશે તો અમે સભામાં પણ જઈશું. અત્યારે ખુશી ગઈ છે ઘરે ને પલ ગયો છે નીચે ને રેખા ઇસ્ત્રી કરે છે. અને આજે ભાઈ છે ને કામ બહુ રહ્યું છે. રેખાને આજે થોડું છે લોડિંગના હિસાબે થોડું કામ વધારે છે ને એટલે આજે અમારે કંઈક વાતચીત બહુ ઓછી થઈ છે. 10 વાગી ગયા છે ને રેખાની ઇસ્ત્રી પણ સમાપ્ત થઈ ગઈ છે. વાહ વાહ વાહ. આપણે 3-4 દિવસ પહેલાના વ્લોગમાં કીધું હતું ને કે રેખા કોકની સાથે ગઈ છે જોવા અને ડ્રેસ ન જોવા. બે પ્રકારના લાવી છે. ખાલી બસ સરસ મજાનું છે. જરાક મટીરિયલ આમ રાખો ને. તો ભાઈ જો આવું છે મટીરિયલ પ્યોર કોટન માં છે. આ પણ સરસ મજાની છે. વાહ. તો જરાક એક વાર ફરી વાર ઊંચી કરો. લોંગ વધારે છે. લોંગ હોય તો ટૂંકી થઈ જાય નીચેથી કટિંગ કરીને કરો તો નથી. સરસ સરસ. તો આ બે કુર્તી લઈને આપણે બંનેની પ્રાઇસ આપો. આની પ્રાઇસ છે 300 અને આની પ્રાઇસ છે 400. આપણે આવું જ કરે. આ ઘરમાં પહેરવા માટે લીધી છે કે બહાર? બહાર હાલે બધે હાલે. આપણે ક્યાંક મોટા વડા છે એમ બી કમ મેં તે કલર પહેરને એટલે તને સારા જ લાગે છે. કારણ કે થોડીક ધોળી છે ને એટલે સારું લાગે છે. તો પછી હવે કુર્તીની વાત હતી કે ભાઈ એક 350 છે ને એક 400 છે. બે કુર્તી 750 કમ્પ્લીટ થઈ ગઈ છે. તો એ તો બધું પછી હવે જે કઈ છે તો બધું આવું છે. તો ભાઈ કુર્તી કેવી લાગી? સારી લાગી તો કોમેન્ટ કરજો. અને હવે એક નંબર છે ને તો કઈ વાંધો નહીં. મેં આજે બે જણા મોકલા એ જોઈ ગયા ને
એનો નંબર બંબર હોય તો આપો. આપણે અહીંયા સુરતમાં ભાઈ વિજયનગરમાં ને ક્યાં છે? અચ્છા ફ્લેટ છે તે આપણે ઓલા. અચ્છા તો ભાઈ એડ્રેસ આવશે તો આપણે નેક્સ્ટ ટાઈમ આપીશું. અને હા એ તો સુરત રહેતા હોય એના માટે જ કામનું હોય ને. તો સરસ છે. પછી આ આ આપણે ભગવાનના વાગા કેવી રીતે બદલાવવાનો છે? ભગવાનના વાગા આપણે ખરેખર બદલાવા જોઈએ, કારણ કે પછી ઘણા દિવસ થઈ ગયા. પણ ખરેખર અમને આ વાગા છે ને બહુ સરસ લાગતા હતા, એટલે અમે રાખ્યા છે. કારણ કે રેખાએ તો બે ત્રણ વાર વચ્ચે યાદ કર્યું હતું, પણ મેં એમ કીધું હતું કે સરસ લાગે છે તો આ રાખ. એને કાનજીના બદલાવાના છે, તો કૃષ્ણ ભગવાનના પણ વાગા બદલાવાના છે, અને ઘનશ્યામ મહારાજના બદલાવાના છે. તો નેક્સ્ટ ડે મતલબમાં કાલે કે પરમ દિવસે ગમે ત્યારે ટાઈમ મળશે એટલે રેખા બદલાવી દેશે અને સરસ મજાનું એક ભજન લઈ લઈએ. અને દોસ્તો બે ત્રણ ચાર દિવસથી હું જોઉં છું કે વ્લોગ નાનો બનાવવાની મહેનત કરું છું, પણ શું મોટો જ બની જાય છે. અને ખરેખર જો મોટો ગમતા હોય કે ભાઈ વ્લોગ અમારો 20-એક મિનિટની આજુબાજુ રહેતો હોય ને ગમતો હોય તો પણ કોમેન્ટ કરજો. અને એક કોમેન્ટ આવી હતી કે ભાઈ વ્લોગ 10-12 મિનિટનો બનાવો, પણ આ વ્લોગનું એક એવું રૂટિન હોય છે કે જેટલો બનાવવા જઈએ ને આપણને કંઈક સારું સારું શૂટ કરતા રહીએ એટલે ક્યાં જાય છે ખબર રહેતી નથી. પછી એવું બને છે કે કયો સીન કાપવો અને કયું ન કાપવું એવું થાય છે. તો ભાઈ હવે પછી એવું લાગશે તો ગાર્ડનના સીન કાપી નાખશું અને બીજું બધું એડ કરશું. પણ આજે અત્યારે હવે રેખાનું ભજન કયું છે તો જરા પૂછીએ કે રેખા આજે સરસ મજાનું ભજન સંભળાવી દે. રાધા દર્પણ લઈ મુખ જોયા કરે, મારી જેવું રૂપાળું નથી કોઈ, અભિમાન કોઈનું રહેતું નથી. પ્રભુ રાધાજીના ભેદને જાણી ગયા, એ તો ગયા કુબજાને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. કુબજા પ્રભુજીને જોઈને હરખાઈ ગયા, હું શું રે કરું સન્માન, અભિમાન કોઈનું રહેતું નથી. કુબજા ભાવતા ભોજન રાંધિયા, ધન્ય ધન્ય અમારા ભાગ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણ લઈને બેસી ગયા, એ તો પ્રભુજીની સીલ જુએ વાટ, અભિમાન કોઈનું રહેતું નથી. પ્રભુ આટલી તે વાર તમે ક્યારે લાગી, મારા ભોજનિયા ઠરી ઠરી જાય, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા પેટમાં તો ભૂખ એમને લાગી નથી, અમે જમી આવ્યા ખૂબ જને ઘેર, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા એટલું તે સાંભળીને સમજી ગયા, રાધા રૂપાળી નારાયણને ગમતી નથી, મારે જોઈએ અંતરના પ્રેમ, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા આવીને પ્રભુજીના પગમાં પડ્યા, હવે કોઈ દીનો કરું અભિમાન, અભિમાન કોઈનું રહેતું નથી. રાધા દર્પણ મારી જેવું રૂપાળું, અમે અભિમાન કરીએ નો કોઈ દી, અભિમાન કોઈનું રહેતું નથી. સરસ મજાનું ભજન હતું, થોડું અઘરું ભજન હતું, અને દિવસે દિવસે રેખા આવા અઘરા ભજનમાં ઢાળ સેટ કરશે. જો થોડા દિવસ આપણે એનું ચલાવી લેવું પડશે, અને જો સારું લાગ્યું હોય તો દિલથી શેર લાઈક કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ પણ કરજો. તો આજે સરસ મજાનો સુવિચાર લખ્યો છે ધર્મસિંહભાઈ પટેલ, જેઓએ લખ્યું છે, સુખી રહેવા માટે બહુ ખર્ચ થતો નથી, પણ અમે સુખી છીએ તે દુનિયાને બતાવવા માટે બહુ ખર્ચ કરવો પડે છે. વેરી નાઇસ, સુપર. અને હવે પછી છે અમારા VM રાહુલ સાહેબ, જેઓએ લખ્યું છે, જીવન એવું જીવવું કે કોઈ ફરિયાદ ના કરે, જીવન એવું જીવવું કે લોકો ફરીવાર યાદ કરે. વેરી નાઇસ. તો VM રાહુલ સાહેબે પણ ખૂબ જ સરસ લખ્યું છે. અને હવે પછી છે દીપ્તિબેન પટેલ, જેઓએ લખ્યું છે, કોડિયું માટીનું હોય કે કાચનું હોય, પણ અંતે કિંમત તો તેની જ્યોતની જ થાય. વેરી નાઇસ. તો ખૂબ જ સરસ સુવિચાર લખ્યા છે, અને હું આશા રાખું છું કે દિવસે દિવસે વધારે લોકો
સરસ સુવિચાર લખે. તો બસ દોસ્તો, આજે આટલું જ. મળીશું કાલે નવા બ્લોગ સાથે, નવા ટોપિક સાથે અને નવા એન્જોય સાથે. તો ગુડ નાઇટ, શુભરાત્રી, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ સીતારામ, જય હિન્દ, જય ભારત, બાય બાય.